प्रणाम विद्यार्थी मित्रों, माधव विद्या संकुल ऑनलाइन टीचिंग में आपनों हार्दिक स्वागत छे। धोरण 7 विषय सामाजिक विज्ञान सेमिस्टर 1। प्रकरण 9, पृथ्वीनी आंतरिक रचना अने भूमि स्वरूपो। आ प्रकरणना पहला भाग में आपणे पृथ्वीना आंतरिक भाग के भूगर्भ विषय अभ्यास कर्यो हतो। हवे आपणे आ प्रकरणना बीजा भाग में आपणे खड़को अने खनिजो विषय अभ्यास करीशुं। खड़को अने खनिज। खड़कना प्रकार पोताना गुण, कणना कद अने तेनी निर्माण प्रक्रियाना आधारे अलग अलग होय छे। एटले के खड़कना प्रकार पाड़वामां आव्या छे, पण ए प्रकार ए खड़कना गुण, तेनो कद अने तेनुं निर्माण एटले के खड़क कई रीते बने छे एना आधारे एने अलग अलग भागमां वहेंचवामां आवे छे। तो निर्माण प्रक्रियानी दृष्टिए खड़कोना 3 भाग छे। एमां पहलो प्रकार छे अग्निकृत खड़को, जेने इग्नियस तरीके पण ओळखવામાં આવે છે। अग्निकृत खड़कों में तो के गरम मेघमा ठंडो थई नक्कर थई जाय छे, आ प्रकारे बनेल खड़क ने अग्निकृत खड़क कहे छे। गरम मेघमा, मेघमा एटले के लावारस, पृथ्वीना पेटाणनी अंदर रहेलो जे लावारस छे एने मेघमा कहेवामां आवे छे। एटले के गरम लावारस ज्यारे पृथ्वीनी बहार निकले छे त्यारे ए ठंडो थई जाए छे, अने ए रीते बनेलो जे खड़क छे एने अग्निकृत खड़क कहेवामां आवे छे। अग्निकृत खड़को बे प्रकारना होय छे, आंतरिक खड़क अने बाह्य खड़क। एटले के अग्निकृत खड़कना बे प्रकार छे, नंबर 1 आंतरिक खड़क अने नंबर 2 बाह्य खड़क। શું તમે જ્વાળામુખીમાંથી નીકળનાર લાવાની કલ્પના કરી શકો છો? એટલે કે છે કે તમે જો બાજુની આકૃતિમાં તમે જોઈ શકો છો કે પૃથ્વીના પેટાણમાંથી જે લાવારસ જે છે, જે મેઘમા છે છે એ જ્વાળામુખી દ્વારા કે છે કે બધો બહાર નીકળે છે। વાસ્તવમાં આગળની આગની જેમ લાલચોળ પ્રવાહી મેઘમાં જ લાવા છે। એ લાવા શું છે તો કે તમે ચિત્રમાં જોઈ શકો છો કે જે લાલ કલરનો જે લાવારસ છે એ આગ, લાલચોર જે છે એ આગની જેમ એકદમ લાલચોળ દેખાતો હોય છે, અને આ લાલચોળ જે પ્રવાહી જે છે એને મેઘમા અથવા તો લાવારસ કહેવામાં આવે છે। જે પૃથ્વીના આંતરિક ભાગમાંથી નીકળી સપાટી પર પથરાય છે, અને એ જે મેઘમા જે છે એ જ્વાળામુખી પર્વત દ્વારા પૃથ્વીના પેટાણમાંથી બહાર નીકળે છે, અને પછી કે છે કે આજુબાજુ એ પથરાય છે। આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ કે પૃથ્વીના પેટાણમાંથી જ્વાળામુખી પર્વતમાંથી લાવારસ બહાર નીકળી રહ્યો છે, અને એ લાવારસ જ્યારે ઠંડો પડે છે ત્યારે એ અગ્નિકૃત ખડક બને છે। જ્યારે પ્રવાહી લાવા પૃથ્વીની સપાટી પર આવે છે તે ઝડપથી ઠંડા થઈને નક્કર બની જાય છે। એટલે કે જ્યારે આ મેઘમા, આ લાવારસ પૃથ્વીની બહાર નીકળે છે જ્વાળામુખી પર્વત દ્વારા, એ પૃથ્વીની બહાર આવે છે અને પછી કે છે એ ઠંડા પડી જાય છે। જ્યારે એ ઠંડા પડી જાય છે ત્યારે નક્કર બની જાય છે, નક્કર એટલે કે કડક। ભૂકવચ પર જોવા મળતા આવા ખડકોને બાહ્ય અગ્નિકૃત ખડકો કહે છે। એટલે કે પૃથ્વી સપાટી પર આવા ખડકો જોવા મળે છે એને બાહ્ય અગ્નિકૃત ખડક કહે છે। પરીક્ષામાં પૂછાય કે બાહ્ય અગ્નિકૃત ખડક એટલે શું, તો જ્યારે પ્રવાહી લાવા
पृथ्वीनी सपाटी पर आवे छे, ते झड़पथी ठंडा थईने नक्कर बनी जाए छे। भूकवच पर जोवा मळता आवा खड़कोने बाह्य अग्निकृत खड़क कहे छे। एटले के आकृति में जुओ के पृथ्वीना पेटाण में रहेलो जे लावा रस जे छे ए ज्वाळामुखी जारे प्रस्फोटन थाय छे त्यारे ए बार निकले छे अने पृथ्वी सपाटी पर बार पथराय छे अने ए झड़पथी ठंडो थई जाय छे अने एकदम नक्कर खड़क एटले के नक्कर पत्थर एकदम कड़क नक्कर बनी जाय छे एटले के कड़क पत्थर जेवो बनी जाय छे। हवे तेनी रचना तेनी संरचना खूब नानी दाणादार होय छे। उदाहरण तरीके बेसाल्ट एटले के ए जे अग्निकृत बाह्य अग्निकृत खड़क छे एमा के छे के जे दाणा होय छे ए बहु नाना होय छे अने एनुं एक उदाहरण आप्युं छे के बेसाल्ट। बेसाल्ट ए शुं छे तो बेसाल्ट ए बाह्य अग्निकृत खड़क छे। प्रवाही मेघमा क्यारेक भूकवचनी अंदर ज ऊंडाईए ठरी जाय छे। आ प्रकारे बनेल नक्कर खड़कोने आंतरिक अग्निकृत खड़क कहे छे। आ छे ए आंतरिक अग्निकृत खड़कनी व्याख्या छे के आंतरिक अग्निकृत खड़क कोने कहेवामां आवे छे एटले के पृथ्वीना पेटाणमां रहेलो जे लावा रस छे एने पૃથ્વીમાં પેટાણમાં જ ક્યાંક જગ્યા મળી જાય છે અને એ જગ્યામાં જ એ ત્યાં ઠંડો પડી જાય છે તો એ પ્રકાર ઠંડા પડ્યા પછી એ નક્કર ખડક બની જાય છે અને આ રીતે બનેલા ખડકને આંતરિક અગ્નિકૃત ખડક કહેવામાં આવે છે। બાહ્ય અગ્નિકૃત ખડકમાં શું છે કે બાહ્ય અગ્નિકૃત ખડકમાં લાવા રસ પૃથ્વી સપાટી ઉપર પથરાઈ જાય છે એટલે બહાર નીકળે છે અને પછી કે છે ઠંડો પડે છે અને પછી નક્કર ખડક બને છે માટે એ બાહ્ય અગ્નિકૃત ખડક છે। જ્યારે કે છે કે આંતરિક અગ્નિકૃત ખડકમાં કે પૃથ્વીની અંદર રહેલા મેઘમાને લાવા રસને પૃથ્વીના પેટાણમાં જ ક્યાંક જગ્યા મળે છે અને ત્યાં એ ભેગો થાય છે ત્યાં એ ઠંડો પડે છે અને ત્યાં એ નક્કર ખડક બને છે ત્યારે એને કે છે કે આંતરિક અગ્નિકૃત ખડક કહેવામાં આવે છે। ધીરે ધીરે લાવા ઠરવાને કારણે મોટા દાણાનું સ્વરૂપ ધારણ કરે છે। ઉદાહરણ તરીકે ગ્રેનાઇટ એટલે કે અગ્નિ આંતરિક અગ્નિકૃત ખડક છે એના દાણા કેવા હોય છે મોટા હોય છે। બાહ્ય અગ્નિકૃત ખડક એટલે કે પથ્થરો એના દાણા નાના હોય છે જ્યારે આંતરિક અગ્નિકૃત ખડકોના પથ્થરોના જે દાણા છે એ મોટા હોય છે અને ગ્રેનાઇટ જે છે એ આંતરિક અગ્નિકૃત ખડકનું ઉદાહરણ છે। ઘંટીમાં અનાજના દાણા કે મસાલાને પીસવા માટે જે પથ્થરોનો ઉપયોગ થાય છે તે મોટા ભાગે ગ્રેનાઇટના બનેલા હોય છે। આપણે ઘરઘંટીએ ઘઉં દળાવવા જઈએ છીએ અનાજ દળાવવા જઈએ છીએ તો એ ઘંટીમાં જે પથ્થરનો ઉપયોગ થાય છે તો એ પથ્થર જે છે એ ગ્રેનાઇટનો બનેલો હોય છે અને ગ્રેનાઇટ એ શું છે તો ગ્રેનાઇટ એ આંતરિક અગ્નિકૃત ખડક છે। હવે બીજો પ્રકાર છે જળકૃત ખડક। ખડકોના પ્રકાર ત્રણ હતા એમાં પહેલો આપણે ભણી ગયા અગ્નિકૃત ખડક। અગ્નિકૃત ખડકના પણ બે પ્રકાર છે બાહ્ય અગ્નિકૃત ખડક અને આંતરિક અગ્નિકૃત ખડક। હવે ખડકોનો બીજો પ્રકાર છે જળકૃત ખડકો એને પ્રસ્તર ખડકો તરીકે પણ ઓળખવામાં આવે છે। ખડકો ઘસાઈ અથડાઈ કે ટકરાઈને નાના નાના ટુકડામાં ફેરવાય છે। આ નિક્ષેપ પવન હવા પાણી વગેરે દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે પહોંચે છે અને ત્યાં જમા થાય છે। આ નિક્ષેપિત ખડક દબાઈ અને નક્કર બની ખડકના સ્તર બનાવે છે। આ પ્રકારના ખડકોને પ્રસ્તર એટલે કે જળકૃત ખડક કહેવામાં આવે છે। એટલે કે જ્યારે ખડકો એટલે કે પથ્થરો ઘસાય છે અથડાય છે તો એ નાના નાના ટુકડામાં વિભાજન થાય છે એટલે કે જ્યારે પથ્થરો અથડાય ટકરાય ત્યારે એ ભાંગી જાય છે અને એના નાના નાના ટુકડાઓ બને છે અને એ ટુકડાઓ કે છે પવન દ્વારા હવા દ્વારા પાણી દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ જમા થાય છે અને કે છે કે નિક્ષેપિત ખડક જે છે એ દબાઈ જાય છે એટલે કે જે ખડકો ઉડી ઉડીને હવા પવન દ્વારા પાણી દ્વારા એક સ્થળેથી બીજી જગ્યાએ ખસીને જ્યાં જમા થાય છે ત્યાં એ ખડક ઉપર દબાણ આવે છે। દબાણ આવવાથી એ નક્કર બની જાય છે નક્કર એટલે કે કડક બની જાય છે અને આ પ્રકારના જે ખડકો છે એને પ્રસ્તર એટલે કે જળકૃત ખડકો કહેવામાં આવે છે।
આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ કે તમે જુઓ કે એકની ઉપર એક સ્તર આપેલા છે કે જે દબાણના લીધે દબાઈ ગયા છે. તો આ જે ચિત્ર જે છે એ જળકૃત ખડકનું ચિત્ર છે. તમે આમાં જોઈ શકો છો કે એકની ઉપર એક શું છે, સ્તર બનેલા છે. દ્રષ્ટાંત તરીકે રેતાળ પથ્થર રેતના કણોથી બને છે, એટલે કે જે રેતાળ પથ્થર હોય તો એ પથ્થર શેનો બનેલો હોય છે, તો રેતીના કણોથી બનેલો હોય છે. આ ખડકમાં વનસ્પતિ પ્રાણી અને અન્ય સૂક્ષ્મ જીવાણુઓ જે ક્યારેય આ ખડકોમાં જોવા મળે છે, જે જીવાશ્મી પણ બને છે. અને આ જે ખડકો છે એ ખડકોમાં વનસ્પતિ પણ જોવા મળે છે, પ્રાણી છે કે અન્ય સૂક્ષ્મ જીવજંતુઓ છે એના અવશેષો પણ જોવા મળે છે. અને એ શું બને છે, જીવાશ્મી બને છે. હવે ત્રીજો પ્રકાર છે અગ્નિકૃત ખડકો. અગ્નિકૃત અને જળકૃત ખડકો ઊંચા તાપમાને અને અતિશય દબાણના કારણે રૂપાંતરિત ખડકોમાં ફેરવાઈ જાય છે. તેવા ખડકોને રૂપાંતરિત ખડકો કહે છે. રૂપાંતરિત ખડકની વ્યાખ્યા છે કે રૂપાંતરિત ખડક કોને કહે છે, તો કે અગ્નિકૃત ખડક અને જળકૃત ખડક. એના ઉપર કહે છે કે ઊંચું તાપમાન અને જ્યારે અતિશય દબાણ થાય ત્યારે એ રૂપાંતરિત ખડકમાં ફેરવાઈ જાય છે. અને આ રીતે બનેલો જે ખડકો છે એને રૂપાંતરિત ખડકો કહેવામાં આવે છે. દ્રષ્ટાંત તરીકે ચીકણી માટી એ સ્લેટમાં અને ચૂનાના પથ્થરે આરસપારમાં ફેરવાઈ જાય છે. એનું ઉદાહરણ આપ્યું છે કે પહેલાંના સમયમાં જે કાળા કલરની માટીની જે સ્લેટ હતી, પાટી હતી, સ્લેટ હતી, જેના ઉપર પેનથી લખવામાં આવે છે, તો એ શું છે, તો કે ચીકણી માટીમાંથી એ સ્લેટ બને છે, એટલે કે ચીકણી માટીનું રૂપાંતર થઈ અને સ્લેટ બને છે. પછી જે ચૂનાના પથ્થર છે, એ ચૂનાના પથ્થર છે એ રૂપાંતર પામી અને આરસપારનો પથ્થર બને છે. આપણે તમે જુઓ કે ચિત્રમાં જે તમને આ ચિત્રમાં તમને આપ્યો છે બરાબર, એ રૂપાંતરિત ખડકનું ચિત્ર છે. કેટલીક ચોક્કસ પરિસ્થિતિઓમાં એક પ્રકારના ખડક ચક્રિય પદ્ધતિથી એકબીજામાં પરિવર્તન થઈ જાય છે. એક ખડકમાંથી બીજા ખડકમાં પરિવર્તન થવાની આ પ્રક્રિયાને ખડક ચક્ર કહે છે. કે ખડક ચક્ર એટલે શું, તો કે એક કોઈ ચોક્કસ પરિસ્થિતિ હોય તો એ ચોક્કસ પરિસ્થિતિમાં ચક્રિય પદ્ધતિથી કે છે કે એક ખડક બીજા ખડકમાં જે રૂપાંતર થાય છે, બીજા ખડકમાં જે પરિવર્તન પામે છે, અને એ પરિવર્તન પામવાની જે ક્રિયા છે એને ખડક ચક્ર કહેવામાં આવે છે. તમે જુઓ આની અંદર ચિત્રમાં આપેલું છે કે મેઘમાં છે, પછી મેઘમાંથી બન્યો અગ્નિકૃત ખડક, અગ્નિકૃત ખડકમાંથી બન્યો પ્રસ્તર ખડક, પ્રસ્તર ખડકમાંથી બન્યું રૂપાંતરિત ખડક, અને રૂપાંતરિત ખડકમાંથી ફરીથી શું બને છે, મેઘમાં બને છે. અને આ રીતે ખડક ચક્ર ચાલતું રહે છે કે એક ખડકમાંથી બીજા ખડકમાં શું થાય છે, રૂપાંતર થાય છે, એટલે કે પરિવર્તન થાય છે. એક ખડક જે છે એ બીજા ખડકમાં પરિવર્તન પામે છે. જેમ કે આની અંદર આકૃતિમાં આપ્યું છે કે પૃથ્વીના પેટાણમાંથી રહેલો જે મેઘમાં જે છે, જે લાવારસ છે એ બહાર નીકળે છે. એ લાવારસ જ્યારે બહાર ઠંડો પડે છે ત્યારે એક ખડક નક્કર બની જાય છે અને એ અગ્નિકૃત ખડકો બને છે. પછી અગ્નિકૃત ખડકોમાંથી પ્રસ્તર ખડક બને છે, પ્રસ્તર ખડક એટલે કે જળકૃત ખડક, અને પછી એમાંથી એ રૂપાંતરિત ખડક બને છે, અને પછી ફરીથી મેઘમાં બને છે. આ રીતે ખડક ચક્ર ચાલતું રહે છે. પ્રવાહી મેઘમાં ઠંડો થઈને નક્કર અગ્નિકૃત ખડક બની જાય છે. આ અગ્નિકૃત ખડકો નાના નાના ટુકડા રૂપે એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતર થઈ પ્રસ્તર ખડક નિર્માણ કરે છે. એટલે કે પૃથ્વીના પેટાણમાં રહેલો જે મેઘમાં છે એ ઠંડો થઈ જાય છે અને નક્કર ખડક બને છે. એ અગ્નિકૃત ખડકો જે છે એ નાના નાના ટુકડામાં વિભાજન થઈ જાય છે અને એક જગ્યાએથી બીજા જગ્યાએ સ્થળાંતર કરે છે, કે એક જગ્યાએથી બીજી જગ્યાએ પવન છે, પાણી છે, હવા દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા રહે છે. અને આ રીતે આ પ્રસ્તર ખડક જે છે એ નિર્માણ કરે છે.
तापमान अने दबाणना कारणे आ अग्निकृत अने प्रस्तर खड़क रूपांतरित खड़क में बदलाई जाए छे। अने आ खड़को ऊपर जारे तापमान वधी जाए छे, अतिशय दबाण आवे छे, त्यारे ए के छे के अग्निकृत खड़क अने प्रस्तर खड़क माथी ए रूपांतरित खड़क बनी जाए छे। अतिशय तापमान अने दबाणना कारणे रूपांतरित खड़क पुनः पिघळीने प्रवाही मेघमा बनी जाए छे। अने पाछो के छे रूपांतरित खड़क ऊपर पण अतिशय तापमान वधी जाए, दबाण बनी जाए, तो ए फरीथी के छे के पिघळी जाए छे अने ए पिघळीने के छे के मेघमा बनी जाए छे। अने आ रीते के छे के खड़क चक्र चालतुं रहे छे। आ प्रवाही मेघमा फरी ठंडो थईने नक्कर अग्निकृत खड़कमां फेरवाई जाए छे। फरीथी कहे छे के रूपांतरित खड़कमां तापमान अने दबाण वधवाना लીધે એ પીગળીને મેઘમાં બને છે। ફરીથી કહે છે કે એ મેઘમાં પૃથ્વીની બહાર આવે છે અને પછી એ અગ્નિકૃત ખડક બને છે। ખડકો આપણા માટે ખૂબ ઉપયોગી છે। નક્કર ખડકોનો ઉપયોગ સડક, મકાન અને ઇમારતો બનાવવા માટે કરવામાં આવે છે। એટલે કે જે ખડકો છે એ આપણામાં આપણને ખૂબ જ ઉપયોગી છે, બરાબર। જે નક્કર ખડકો છે તો એનાથી સડક એટલે કે રસ્તાઓ, મકાન બનાવવા, મોટી મોટી ઇમારતો બનાવવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે। ખડક વિવિધ ખનિજોમાંથી બને છે। આ ખડકો શેમાંથી બને છે? તો કે આ ખડકો વિવિધ ખનિજોમાંથી બને છે। ખનિજ કુદરતી રૂપે જોવા મળતો પદાર્થ છે, જેમાં નિશ્ચિત ભૌતિક ગુણધર્મ અને નિશ્ચિત રાસાયણિક મિશ્રણ હોય છે। ખનિજ શું છે? કુદરતી છે, એ કુદરત પાસેથી આપણને મળે છે। અને એ ખનિજોમાં શું છે? તો કે છે નિશ્ચિત ભૌતિક ગુણધર્મ અને નિશ્ચિત રાસાયણિક મિશ્રણ એની અંદર હોય છે। ખનિજ માનવજાતિ માટે ખૂબ મહત્ત્વનું છે। કેટલાકનો ઉપયોગ ઈંધણ તરીકે થાય છે, જેમ કે કોલસો, કુદરતી વાયુ, ખનિજ તેલ અને પેટ્રોલિયમ। એટલે કે ખનિજ આપણા માટે ખૂબ જ ઉપયોગી છે અને ખનિજોનો આપણે ઈંધણ એટલે કે બણતણ તરીકે પણ એનો ઉપયોગ થાય છે। જેમ કે કોલસો છે, તો કોલસો આપણે સળગાવીને ગમે તે રસોઈ કરી શકીએ છીએ કે ગમે તે કાર્ય કરી શકીએ છીએ। કુદરતી વાયુ છે, ખનિજ તેલ છે, પેટ્રોલિયમ છે, આ બધાનો ઉપયોગ આપણે અલગ અલગ પ્રકારે કરીએ છીએ। કે તેનો ઉપયોગ વિવિધ ઉદ્યોગો અને ઔષધિ બનાવવામાં પણ થાય છે। એટલે જે ખનિજો છે એનો ઉપયોગ કે છે કે મોટા મોટા જે ઉદ્યોગો જે છે, કારખાના છે, બરાબર, એનામાં પણ એના માટે પણ થાય છે અને ઔષધિ એટલે કે દવા બનાવવા માટે પણ થાય છે। જેમ કે લોખંડ, એલ્યુમિનિયમ, સોનું, યુરેનિયમ વગેરે। તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ખનિજો અને ખડકો વિશે આપણે અભ્યાસ કર્યો। હવે કે જે ભૂમિ સ્વરૂપોનું નિર્માણ જે છે એનો અભ્યાસ આપણે આ પ્રકરણના ત્રીજા ભાગમાં મેળવીશું। હોમવર્કમાં તમારે આજે ચલાવેલ ટોપિકના તમારે મુદ્દા લખવાના છે। પ્રણામ।